સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા પ્રભુ. વિઝિબલ છે. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ તરફથી ભગવદ્ ગીતાના કોર્સમાં. આજનો દિવસ 4, આજનો અધ્યાય 4. આજના અધ્યાયની શરૂઆત આપણે મંગલાચરણની સાથે કરીશું. લગભગ બધા આવી ગયા છે. અને માતાજી એકવાર રિમાઇન્ડરનો મેસેજ મૂકી દેજો. હા, મૂકી દીધો છે પ્રભુજી. ઓકે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधान कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनजन्मो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने नमः आचार्यपदाय निताय कृपाप्रदायिने गौरकथा धामदया नगर गामतारिणे नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने। હરે કૃષ્ણ. हरे कृष्ण। આજનો અધ્યાય દિવ્ય જ્ઞાન. ગઈકાલે આપણે કર્મ વિશેનું જ્ઞાન લીધું છે ને, કર્મના પ્રકાર જાણે આપણે. કોને ખબર છે કર્મના પ્રકાર આપણે જે કાલે સમજી ગયા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા બોલો વિપુલ પ્રભુ. હરે કૃષ્ણ. સકામ કર્મ. હા બોલો. હેલો. સકામ કર્મ, નિષ્કામ કર્મ, અકર્મક, કર્મ, વિકર્મ. વિરુદ્ધનું. હરી બોલ. શાસ્ત્ર શાસ્ત્રના વિરુદ્ધમાં કરવામાં આવતું કર્મ એટલે વિકર્મ. તો આજે કર્મના પ્રકાર આપણે જોયા, એનું આપણે ડિવાઇડેશન પણ કરતા હતા કે આમાંથી કયું કર્મ શ્રેષ્ઠ છે. હવે આજે આપણને એનું પણ જ્ઞાન મળશે અને બીજું જ્ઞાન આપણને મળશે હિસ્ટ્રી. શેની હિસ્ટ્રી? તો કે ભગવદ્ ગીતાની. આપણે કાલે ચર્ચા કરતા હતા કે આ બધું ભગવાનની આ બધી લીલા છે, આ બધું ભગવાને જે સર્જન કરેલું છે, બરાબર, ગ્રહ મંડળો થયા, અલગ અલગ ગેલેક્સી થઈ, આ બધું કેવી રીતે થયું છે એનો આપણને જરાક હિન્ટ આજના અધ્યાયમાં આપણને મળવાનું છે. દિવ્ય જ્ઞાન એટલે જ અધ્યાયનું નામ શું છે? દિવ્ય જ્ઞાન. એ એવું ડીપ નોલેજ છે, એવું ડીપ નોલેજ છે કે તમને બીજી જગ્યાએ ક્યાંય જ નહીં મળે આ ડીપ નોલેજ. અને જેટલા પણ સાયન્ટિસ્ટ અત્યાર સુધીમાં થયા છે ને, એ બધા સાયન્ટિસ્ટોએ ભગવદ્ ગીતાને બેઝ રાખીને બધું એ લોકોએ કહીએ ને આપણે સંશોધન કરેલું છે. અને આપણા જે વેદો છે, આપણા જે શાસ્ત્રો છે, એને ખૂબ પહેલા જ બધું કરી દીધેલું. ખૂબ પહેલા આ બધું અત્યારે સાયન્સ વાળા કરી રહ્યા છે. એટલા માટે શાસ્ત્રોનું આપણા જીવનમાં હોવું, શાસ્ત્રનું જ્ઞાન હોવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. બાકી બધા જ્ઞાન ઓછા લઈએ તો ચાલે, પણ શાસ્ત્રનું જ્ઞાન બહુ ઇમ્પોર્ટન્ટ છે.
આગળ વધીએ. અધ્યાય 4 માં આપણે શું શું શીખવાના છીએ? ગુણાતીત જ્ઞાનનો વંશ પરંપરા, ભગવાનના દેખાવનો દેવી સ્વભાવ, એના પછી કૃષ્ણ બધા માર્ગના સર્જક અને પરાકાષ્ઠા. સિમ્બોલ ઉપરથી જ આપણને ખબર પડી જાય છે. પછી આગળ છે જ્ઞાનના મંચ પર કર્મને સમજવું, કે આપણે કર્મ કયા પ્રકારે કરીએ છીએ અને કયા કર્મથી શું આપણને નુકસાન થાય છે અને કયા કર્મથી શું આપણો લાભ થાય છે. આપણો ઇન સેન્સ કે શું, કે આપણું પતન નથી થતું. નુકસાન એટલે આપણું પતન થવું, અને લાભ થવો એટલે કે આપણી સદગતિ તરફ આપણે પ્રયાણ કરવું. એને એમ સમજવાનું છે. આગળ વધીએ. યજ્ઞ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું, યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, એના પરિણામો અને એનો મહિમા. આટલું આપણે આજના અધ્યાયમાં જાણવાના છીએ. જો અહીંયા આપણને દેખાય છે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ. ગઈકાલે આપણે ચર્ચા કરતા હતા કે માર્કેટમાં અસંખ્ય એવી ભગવદ ગીતાઓ આપણને જોવા મળે છે. અલગ અલગ સંપ્રદાય તરફથી અલગ અલગ પ્રકારની ભગવદ ગીતાઓ આપણને જોવા મળે છે. પણ આપણે એમ કહે ને કે એકદમ પરફેક્ટ ભગવદ ગીતા કઈ, તો ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ. શું કામ હશે એવું કે એઝ ઇટ ઇઝ જ આપણે પ્રેફર કરવી જોઈએ, કે એ જ આપણે વાંચવી જોઈએ? કોણ કે છે? કોઈને હરે ખબર છે? કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, આ એઝ ઇટ ઇઝ છે, એની અંદર એટલી ખૂબી છે, વિશિષ્ટતા છે કે એની અંદર એક એક સંધિ છોડીને એક એક શબ્દના અર્થ છે, પછી એનો ભાવાર્થ, અનુવાદ છે અને ભાવાર્થ છે, વિસ્તારથી સમજાવેલ છે, એટલે એ વધારે વિશેષ રૂપ ધરાવે છે. ઓકે. હરે કૃષ્ણ. હા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. કારણ કે આ ગુરુ પરંપરાગત થી આવેલી છે એટલા માટે. હરિ બોલ. ખૂબ સરસ. હા કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એક તો આ આપણી વૈષ્ણવ ગૌડીય પરંપરા અનુસાર છે ને, બીજું શ્રીલ પ્રભુપાદજી દ્વારા જે લખેલ છે ને, એ બહુ સરળ ભાષામાં છે અને સમજીએ તરત સમજાઈ જાય એવી છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ સરસ. બધાએ સરસ જવાબ આપેલા છે. બધાના જવાબ સાચા છે. કે અત્યારે જે ચાલી રહ્યું છે, આ કળિયુગ ચાલી રહ્યું છે. ભગવદ ગીતા ખૂબ પહેલા આવી ગઈ છે. આપણે જાણશો આજના અધ્યાયમાં કે ભગવદ ગીતા કેટલી જૂની છે. હવે એના ઉપરથી આપણે અંદાજો લગાડી શકીએ કે એ સમયનું જે હતું ત્યારનું સંસ્કૃત એ અલગ પદ્ધતિનું હતું. ત્યારની જે સમજવાની ભાષા હતી એ અલગ હતી. એને સરળતાથી અત્યારે કળિયુગમાં આપણે કેવી રીતે સમજી શકીએ એની માટેના જે પ્રયત્ન કરવામાં આવેલા છે, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ આપણા સુધી આવેલું છે. આપણે એ પણ જોવાના છે કે કયા પ્રકારે આપણા સુધી આ પહોંચેલું છે. અને બીજી વાત એવી કે એકદમ સરળ ભાષામાં કરે. શું કામ સરળ ભાષામાં? તો ખબર હતી કે કલિયુગમાં બધા શું કરશે? અધર્મ વધવાનો છે, ધર્મની હાનિ થવાની છે, અધર્મ વધવાનું છે. તો બહુ ઓછા લોકો હશે જે ભગવદ ગીતા વસાવશે, ભગવદ ગીતા રીડ કરશે, ભગવદ ગીતાના જીવનમાં ઉતારશે. કારણ આપણે જો આ યુગોનું કેલ્ક્યુલેશન જોઈએ તો સતયુગમાં ઘણા વર્ષો સુધી તપ કરવું પડતું, ત્યારે જઈને ભગવત પ્રાપ્તિ થતી. 100% સત્યતા હતી એટલે નામ હતું સતયુગ. એના પછી આવે છે કયું યુગ આવે છે? એના પછી ત્રેતાયુગ. ત્રેતાયુગમાં શું હતું? ભગવાન શ્રી રામચંદ્ર આવ્યા હતા. ત્યારે આપણે જોઈએ છે રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું હતું. આનો અર્થ શું? કે 75% ધર્મ હતો અને 25% અધર્મ હતો. એટલે એની શરૂઆત થઈ હતી. ધીરે ધીરે આપણે આગળ આવ્યા અને દ્વાપર યુગ આવ્યું. દ્વાપર યુગમાં શું હતું? તો જેમ જેમ યુગ બદલાય છે ને એમ એમ એજ પણ ઓછી થતી જાય છે. અને ભગવાનની જે પ્રાપ્તિ કરવાની પદ્ધત છે એ પણ બધી ડિફરન્ટ વે થઈ રહી છે. બરોબર છે. તો જયારે દ્વાપર યુગ આવ્યો તો બધા ભગવાનના મંદિરમાં જઈને પૂજા કરતા, અર્ચના કરતા. અને એ સમય શું હતો? ધર્મ યુદ્ધ થયું હતું, છે ને, કૌરવો અને પાંડવોની વચ્ચે. એટલે બે 50-50%. સેમ આગળ આવતા કલયુગ પ્રારંભ થયો. આપણને બધાને પરીક્ષિત મહારાજ વાળી કથા યાદ જ હશે. જેવું કલયુગની શરૂઆત થઈ, ધીરે ધીરે અધર્મ એવો વધવા માંડ્યો કે 25% ધર્મ રહી ગયું અને 75% એટલે 75% અધર્મ વધી ગયો. એટલે આપણે જોઈએ છે કે અત્યારે એટલા બધા ભાગદોડમાં હોય છે લોકો, ભૌતિક જગતમાં એટલા સંકળાઈ ગયા છે કે ભક્તિ ભાવ એ લોકો પાસે છે જ નહીં. ભગવાન માટે સમય એમની પાસે છે જ નહીં. જે લોકો આ માર્ગ ઉપર છે, જે લોકો ભગવદ ગીતા રેડ કરે છે, ક્લાસ અટેન્ડ કરે છે, બસ એટલા ઘણા લોકો જ છે જે ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. બાકી તમે જુઓ અધર્મ કેટલો બધો વધેલો છે. બધા પોતાના ભૌતિક
બાબતોને વધારવા માટે, ઇન્દ્રિય તૃપ્તિના સાધનો વધારવા માટે ભાગદોડ કરી રહ્યા છે. એકચ્યુઅલી આપણે કાલના અધ્યાયમાં જ્યારે સમજતા હતા કે બધું કેવી રીતે ભગવાને શરૂઆત કરેલી છે અને ભોગનો જ્યારે વિષય આવ્યો હતો કે ભગવાનને અર્પણ કરીને પછી આપણે લેવું જોઈએ, અત્યારે ભોગ પરથી એક મુદ્દો યાદ આવે છે કે આનાથી પાછળની જે પેઢીઓ હતી એ પેઢીનું કેવું હતું કે એ જે કમાતા હતા, કેટલું કમાતા હતા, તો પોતાનું ગુજરાત ચલાવી શકે ને એટલું કમાતા હતા અને બાકી બધું ભક્તિ ભાવમાં એ લોકો સમય વ્યતીત કરતા હતા. અત્યારે એનો ડિફરન્ટ વે થઈ ગયો છે. અત્યારે શું કરે છે, અત્યારે એટલું બધું કમાઈ લે છે અને આખી જીવન, એટલે આપણે કહીએ ને કે આખું જીવન કમાવામાં કાઢી નાખે છે. તો આ બાબત ડિફરન્ટ થતું જાય છે. આપણા આગળ સમય બહુ ઓછો છે, ઓછા સમયમાં આપણે ઘણું કાંઈ અચીવ કરવાનું છે. તો આપણે જેમ જેમ આપણને જ્ઞાન મળતું જાય છે ભગવદ્ ગીતાનું, એમ આપણે આપણામાં ચેન્જીસ કરવા જરૂરી છે. હવે આજે આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી રહ્યું છે કારણ કે આપણે પાછલા જન્મમાં કોઈક એવા કર્મ કરેલા છે કે આપણું અધૂરું રહી ગયું હતું અને ત્યારથી ભગવાને આપણને શરૂઆત કરી દીધી છે. એટલે તો ફ્રીમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવું એ આપણા માટે પોસિબલ નહોતું છે ને. અને આપણે બધા આવે પણ છે, અટેન્ડ પણ કરીએ છીએ. આ એક બહુ મોટી વાત છે કે આપણને ભક્તિ તરફ લાગણી છે, આપણને ભક્તિ માર્ગ પર આવવાની ઈચ્છા છે. તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ કેટલા માટે આપણે વાંચવી જોઈએ એ આપણે ચર્ચા કરી. આપણે આગળ વધીએ. બજારમાં ઉપલબ્ધ ગીતાના સેંકડો સંસ્કરણોમાંથી તમારા મતે ગીતા કઈ યોગ્ય છે, જેનો આપણે અત્યારે ડિસ્કશન કરી. હવે અહીંયા ક્વેશ્ચન થશે અને પછી એના આન્સરો ફટાફટ ભગવાન આપશે. અર્જુનજીને મૂંઝવણ હતી, એ મૂંઝવણ ક્યાંક તો હવે થોડી ઓછી થઈ છે, પણ હવે જ્યારે ભગવાન એને કહેશે, અને પહેલા પણ ભગવાને કીધેલું છે, શું કીધેલું છે કે એવું નથી કે તું ન રહ્યો હોય કે હું ન રહ્યો હોઉં, અને એવું પણ નથી કે આ રાજાઓ ન રહ્યા હોય, આગળ પણ તું પણ હોય છે ને હું પણ હોઈશ. ફરક ખાલી એટલો છે કે તને બધું ખબર નથી, મને બધું ખબર છે. આની પહેલા પણ ભગવાન એકવાર હિન્ટ આપી હતી અર્જુનજીને, એ જ હવે અહીંયા ફરીથી ક્લિયર કરશે જ્યારે અર્જુનજી ક્વેશ્ચન પૂછશે ભગવાન. તો ભગવાન ભગવદ્ ગીતાનો ઇતિહાસ કહી રહ્યા છે. એવું નથી કે અત્યારે પાછલા યુગમાં જ આપણને જ્ઞાન મળેલું છે કે આ દ્વાપર કે ત્રેતા યુગમાં જ આપણને મળેલું છે, એવું નથી. ઘણા સમય પહેલા આપણું જ્ઞાન આપેલું છે. ક્યારે આપેલું છે એ હવે આપણે સમજીએ. શ્રી ભગવાન વાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાન મવ્યયમ વિવસ્વાન મન્નવે પ્રાહ મનુરીશ્વા કવે બ્રવીત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે મેં આ વિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. કોને આપ્યો? સૂર્યદેવ વિવસ્વાનને. અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો હતો, અને બાદમાં મનુએ તે ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. જો કેવી રીતે ચાલ્યો આવે છે સમજવા જેવું છે, ખૂબ જ સમજવા જેવું છે કે બીજી ભગવદ્ ગીતા અને આ ભગવદ્ ગીતામાં ડિફરન્સ શું છે ને એ પણ અહીંયા ક્લિયર થઈ જાય છે આપણને. શું કે છે? સૌથી પહેલા કોને આપ્યો? તો કે સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. એના પછી તો કે નીચે માનવોના પિતા મનુ. આપણે જેટલા પણ માનવ જીવ છે એના પિતા કોણ છે? તો મનુ, બરાબર. અને એના પછી ઈક્ષ્વાકુ જે રાજા હતા એ રાજાને આપવામાં આવ્યો. આગળ વધીએ. एवं परंपरा प्राप्तिम इमं राजर्षयो विदुः सकाले नेह महता योग नष्ट परंतप. અને પછી શું થયું તો કે ધીરે ધીરે કરીને આ બધું નષ્ટ થઈ ગયું. જો કેવી રીતે નષ્ટ થયું સમજવાનું છે. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. કેવી રીતે આવ્યું તો કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. અને એ જ રીતે રાજર્ષિઓએ પણ જાણ્યું. અત્યારે આપણે પણ શું કરી રહ્યા છે? ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જે આવેલું છે આપણે અત્યારે સમજી રહ્યા છે, જાણી રહ્યા છે. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. અત્યારે પણ આપણે હવે આ પરંપરા ચલાવી રહ્યા છીએ. આપણે સમજીએ છીએ, પછી આપણે આગળ કોઈકને કહીશું, યા આગળ કોઈકને કહીશું. એક સમય એવો આવે છે કે આ પરંપરા ધીરે ધીરે થઈને તૂટી જાય છે. કેમ? કારણ કે જ્યારે આગળના શ્લોકમાં આવશે કે જ્યારે પતન થાય છે, ધર્મની હાનિ થાય છે, ત્યારે ભગવાન અવતાર લઈને આવે. આ બધું ભગવાનનું રચેલું છે, આમાં ચેન્જીસ થવાનું નથી. આ બધું ભગવાને ઓલરેડી રચીને રાખેલું છે કે અમુક સમય થશે એટલે અધર્મ વધશે અને પછી ભગવાન આવશે ફરી પાછા. શું કામ? તો કે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. જો ભગવાન આપણને કેટલા ચાન્સ આપે છે ને એ આપણને ભગવદ્ ગીતામાંથી સમજાઈ જાય છે કે દર વખતે ભગવાન આપણને એક મોકો આપે છે કે ચલ આ નહીં તો આ પ્રમાણે કર, ચલ આ નહીં તો આ પ્રમાણે કર. પણ આપણે એ તક લેતા નથી.
એ આપણો પ્રોબ્લેમ છે. અહીંયા કે છે કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓ એ જ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે એવું નથી કે આ હમણાં જ આપણે સમજી રહ્યા છે. આની પહેલા ઘણા સમય પહેલા દ્વાપર યુગ પણ આવી ગયા છે, ઘણા બધા કલયુગ પણ આવી ગયા છે. અત્યારે કેટલામો કલયુગ ચાલે છે કોને ખબર છે? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં લખજો કેટલામો કલયુગ ચાલી રહ્યો છે. અહીંયા હજી ક્વેશ્ચન છે કે તમે સાચા ગુરુને કેવી રીતે ઓળખશો? કોણ કે છે? કારણ આ ચર્ચા સમજાશે તો આપણે આગળ વધશું. કેવી રીતે ઓળખવાનું સાચા ગુરુ કોને કહેવાય? હા બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સાચા ગુરુ પહેલા તો ગુરુ પરંપરાગતથી આવેલા હશે ને, એ કોઈ દિવસ પોતાને ભગવાન નથી માનતા. માતાજી તમારો અવાજ બ્રેક થાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મને ખાલી બ્રેક થાય છે કે તમને બધાને પણ બ્રેક લાગે છે? વોઇસ પ્રભુજી બ્રેક ઓકે. ત્યાં સુધી વિશાલ પ્રભુજી તમે ઇન્ટરેસ્ટ છે તો તમે આન્સર આપો. પ્રભુજી, સાચા ગુરુ એને કહેવાય જે આપણને શ્રી કૃષ્ણ તરફ લઈ જાય છે. હરી બોલ. હજી કોઈને કઈ કેવું છે? પછી ગુરુ શિષ્ય પરંપરામાંથી જે આવતા હોય ગુરુ, એને સાચા ગુરુ કહેવાય. હરી બોલ. ખૂબ સરસ. જો પહેલો નિયમ તો એ છે ગુરુ માટે કે એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલા હોવા જોઈએ. બીજી બાબત, જ્યારે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવે છે તો એઝ ઇટ ઇઝ, જો આપણે ભગવદ ગીતાનું નામ પણ શું છે? એઝ ઇટ ઇઝ. જેવું મારા ગુરુએ મને કીધું છે એ જ પ્રમાણે હું એક્સપ્લેન કરું, બરાબર? અને પછી એના શિષ્યને એક્સપ્લેન કરે છે. તો એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવવું જોઈએ. બીજો નિયમ છે કે જે એના ગુરુ નિયમો પાળે છે એ નિયમનું પાલન પણ એને કરવું, એટલે કરતા હોવા જોઈએ. કારણ આપણે ઘણું બધું એવું જોઈએ છે કે નિયમનું પાલન કરતા નથી અમુક લોકો અને આગળ વધાર્યા કરે છે. તો આનાથી શું થાય કે તમે પોતે જ પાલન નથી કરતા, તમે બીજાને પાળવા કહો છો, તો આ પણ ખોટું થાય છે. આ કર્મના બંધનમાં બાંધે છે. એટલે આ પણ આપણે યાદ રાખવાનું છે. આગળ આપણે જોઈએ કે આ ગુરુ શિષ્ય પરંપરામાં કેવી રીતે આવેલું છે. 4 સંપ્રદાય છે, આપણને બધાને ખબર છે. ભગવાન કૃષ્ણને 4 સંપ્રદાયને આ સૌથી પહેલા કીધેલું છે, જેમાં બ્રહ્માજી આવે છે. બ્રહ્માજી, પછી લક્ષ્મી, પછી શિવ અને 4 કુમાર. જે કુમાર સંપ્રદાય છે, રુદ્ર સંપ્રદાય છે, ત્રિ સંપ્રદાય છે અને આપણો ગૌડે વૈષ્ણવ સંપ્રદાય. આપણે શેમાં આવીએ છીએ? તો લોર્ડ બ્રહ્માજી છે ને એમાં, જેમાં માધવાચાર્ય આવે છે. આપણે આગળ સમજશું હજી કેવી રીતે છે. એના પછી કોણ છે? રામાનુજાચાર્ય છે ને. તો આવી રીતે ગુરુ શિષ્ય પરંપરા, એટલે આ 4 સંપ્રદાય દ્વારા જે કાંઈ પણ જ્ઞાન આપણને મળે છે એ એઝ ઇટ ઇઝ આવેલું છે. પણ એમાં પણ સૌથી બેસ્ટ કયું છે? તો કે બ્રહ્માજી દ્વારા જે આવેલું છે એ. કોઈ પણ મંત્ર જે શિષ્ય અનુક્રમમાં આવતો નથી તે ફળહીન માનવામાં આવે છે. તેથી 4 દૈવી વ્યક્તિઓ કલીના યુગમાં શિષ્યની શાળાઓમાં દેખાશે. શું કે છે? દૈવી વ્યક્તિઓ કલીના યુગમાં શિષ્યની શાળામાં દેખાશે. આ 4 વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક લક્ષ્મી અથવા શ્રી, બ્રહ્મા, રુદ્ર અને સનક ઋષિ છે. આ કલિયુગના આચાર્યો જેઓ તેમની રેખાઓનું પાલન કરે છે તેઓ ઓરિસ્સાના પવિત્ર શહેર પુરુષોત્તમમાં દેખાશે. તો આ પહેલા જ બધું ભવિષ્યવાણી થઈ ગયેલી છે. અને આપણે હવે સમજીએ કે આપણા સુધી આ ભગવદ ગીતા કેવી રીતે આવેલી છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભગવાન કૃષ્ણ, એમનાથી આપણે બ્રહ્માજી જોયું. બ્રહ્માજી પછી આપણે શું જોયું? કેવી રીતે આવે છે? બ્રહ્માજી પછી નારદજી પછી વ્યાસદેવ પછી મધ્વ, પદ્મનાભ, ઋષિ, માધવ, એવી રીતે કરીને આગળ વધીએ તો વ્યાસતીર્થ, લક્ષ્મીપતિ, માધવેન્દ્ર પુરી, ચૈતન્ય મહાપ્રભુ, રઘુનાથજી, કૃષ્ણદાસ, નરોત્તમ, વિશ્વનાથ, જગન્નાથ એટલે કે બલદેવજી, ભક્તિ વિનોદ ઠાકુર, ગોર કિશોર પ્રભુજી, ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજ, પછી 32મા નંબરે આવે છે એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. અને એના પછી કોણ છે? શ્રીલા પ્રભુપાદ પછી કોને ખબર છે? આપણે રોજ એમનું પ્રણામ કરીએ છીએ, એમનો મંત્ર બોલીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી. જય હરે પતાકા શ્રીલાભ, જય પતાકા સ્વામી.
હરિ બોલ, ખૂબ સરસ. આપણા ગુરુ મહારાજ જય પતાકા સ્વામી મહારાજ, અને એમના પછી નામનિષ્ઠા પ્રભુજી. નામનિષ્ઠા પ્રભુજી પછી કોણ છે? આપણા ગુજરાતીના ટીમ લીડર. રામેશ્વર કૃષ્ણ, રામેશ્વર પ્રભુજી. હા, અને એમનાથી પછી આ બધું આપણા સુધી પહોંચી રહ્યું છે. તો આપણે જ્યારે ક્યારે પણ કોઈ પણ જ્ઞાન લઈએ ને, તો આપણા શિક્ષાગુરુ ઘણા બધા હોય. દીક્ષાગુરુ એક જ હોય, પણ શિક્ષાગુરુ અસંખ્ય હોઈ શકે છે. આ બધા જે કાંઈ પણ છે, આ બધા ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલા છે. જેવી રીતે એમના ગુરુએ એમને કીધું, એવી જ રીતે એમણે એમના શિષ્યને, એમના શિષ્યને, અને આપણા સુધી આ ભગવદ્ ગીતા પહોંચેલી છે. ફરક ખાલી એટલો છે કે જેમ જેમ યુગ બદલાતા જાય છે, અથવા તો જેમ જેમ કન્ડિશન બદલાય છે, એ પ્રમાણે લખવાની પદ્ધતિ લોકોએ બદલેલી છે. શું કામ? તો સરળથી સરળ ભાષામાં એટલા માટે કરવામાં આવેલું છે કે કોઈ પણ વાંચે તો એને તરત સમજાવવું જોઈએ. નહીં તો આ શ્લોક એવા છે કે તમે જો રીડ કરશો અને જો આનો અનુવાદ અલગ પદ્ધતિથી હોય તો તમે ગેરમાર્ગે જઈ શકો છો. વિપુલ પ્રભુજી, હેન્ડ રેઝ છે, કાંઈ પૂછવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું એમ કહેતો હતો પ્રભુજી, તો આ જે અમુક કંઈક આપણા ઇસ્કોનમાં કંઈક બીજું છે, એ શું છે? તો આપણે અંતે એની ચર્ચા કરશું. ઓકે, કારણ આપણે જો એની ચર્ચા કરશું તો થોડો સમય જશે અને આપણો ક્લાસ થોડો મોટો થઈ શકે છે. તો આપણે અંતમાં એની ચર્ચા કરશું. જો આ કોણ છે ખબર છે? બહુ મહત્વનો પાર્ટ છે. ગોસ્વામી. શરદ હરે ગોસ્વામી. કૃષ્ણ. હા, શરદ ગોસ્વામી છે. ત્યારે તમે ઇસ્કોનના ટેમ્પલમાં જશો ને, તો ત્યારે તમને દેખાશે શરદ ગોસ્વામી. તો આવી રીતે ગુરુ શિષ્ય પરંપરામાં આ બધાનું ખૂબ મહત્વ છે, જેમના દ્વારા આ બધું આપણા સુધી પહોંચેલું છે. હવે અર્જુનજીને અહીંયા એક ક્વેશ્ચન થશે કે ભગવાને કીધું કે મેં આ તો ઘણું બધું પહેલા કહી દીધેલું છે ને, સૂર્યદેવ વિવસ્વાનને, પછી એમણે માનવના પિતા મનુને, એમને ઈશ્વાકુને, એવી રીતે આ બધું ગુરુ શિષ્ય પરંપરા દ્વારા ચાલ્યું આવતું હતું. અને એવી જ રીતે એ લોકો સમજતા ગયા, અને તે કાળાંતરે શું થયું? તો આ બધું ધીરે ધીરે નષ્ટ થઈ ગયું, લુપ્ત થઈ ગયું. તો અર્જુનજીને ક્વેશ્ચન એમ છે કે તમે તો મારી સાથે જ જન્મ લીધેલો છે, તમે તો મારી સાથે જ જન્મ લીધો, તો હું કેવી રીતે માનું? આપણે પણ એવી રીતે કહી જોઈએ ને કે જ્યાં સુધી આપણે આંખોથી જોતા નથી અથવા તો સમજતા નથી, ત્યાં સુધી આપણે પણ માનતા નથી. તો ભગવાન અહીંયા ફરીથી અમને સમજાવશે ગીતાને સમજવાની લાયકાત. શું કે છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. જો ભગવાન શું કામ અર્જુનને કહી રહ્યા છે? હરે કૃષ્ણ. શું કામ કહી રહ્યા છે અર્જુનને? આ કોણ કહે છે? કઈ ક્વોલિટી હશે ત્યારે જ કહે છે ને, એ તો આજ્ઞા તો બધાને ના આપે ભગવાન. શું કામ કે છે? શું હશે એવું અર્જુનજી પાસે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એનો શુદ્ધ ભક્ત હતો એટલા માટે, અને અર્જુન એનો મિત્ર પણ હતો. આપણને પણ જ્ઞાન ત્યારે હા, બોલો માતાજી. હરે કૃષ્ણ. આપણને પણ જ્ઞાન ત્યારે જ મળે છે જ્યારે આપણને અંદરથી ઈચ્છા હોય. તમે એક વાત આમાં માર્ક કરજો, ભગવાન ત્યારે જ આન્સર આપે છે જ્યારે અર્જુનજી ક્વેશ્ચન કરે છે. અર્જુનજી ક્વેશ્ચન કરે છે ત્યારે જ એનો આન્સર મળે છે. આપણી સાથે પણ એવું જ હોય છે. આપણે મનમાં ને મનમાં સવાલો તૈયાર કરીએ છીએ, પણ ક્લાસમાં પૂછતા નથી. પૂછશું તો આન્સર મળશે. તો અહીંયા કહે છે કે કેવી રીતે આપણે ગીતાને સમજવું જોઈએ. સ એવાય મયા તેજ યોગ પ્રોક્ત પુરાતન ભક્તિ અસોમી સખા ચેતે રહસ્યમ વેદ ઉત્તમમ. તે આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે, અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. જો દરેક જણ નથી સમજી શકતા. જે લોકો ભગવદ્ ગીતામાં જોઈન્ટ કર્યું છે અને જે લોકો ચોથા અધ્યાયમાં આવેલા છે, એ લોકો સમજી શકશે કે આ એક્ઝેક્ટલી છે શું, આ ઇતિહાસ છે શું. અહીંયા ક્વેશ્ચન કરે છે કે પરંતુ કેવી રીતે તમે મારા સમકાલીન છો? હું કેવી રીતે માનું આ બધી વાત સાચી છે? અર્જુનજીને ક્વેશ્ચન થાય છે. અર્જુનજી કહે છે કે સૂર્યદેવ વિવસ્વાન તમારા જન્મથી જ્યેષ્ઠ છે. તમારો જન્મ તો હમણાં થયો,
સૂર્યદેવ તો એનાથી પહેલાથી છે. તો હું કેવી રીતે સમજી શકું કે શરૂઆતમાં તમે તેને આ વિજ્ઞાનની સૂચના આપી હતી? એમનો જે ક્વેશ્ચન છે એ યોગ્ય છે કે સૂર્યદેવ તો ખૂબ પહેલેથી આવે છે ને? સતયુગ જેટલા પણ યુગ છે ત્યાંથી શરૂઆત થયેલી છે. તો એ તો બહુ જૂના છે ને તમે તો જન્મ મારી સાથે જ લીધેલો છે. બહુ ઓછો ડિફરન્સ છે આપણા જન્મમાં, અને તમે મને કહો છો કે મેં પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. તો હું કેવી રીતે સમજી શકું? ગીતા કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા બોલવામાં આવી હતી ખબર છે કોઈને? હરે કૃષ્ણ. 2 લાખ કરોડ વર્ષ પહેલા. 20 લાખ પહેલા. કેટલા? હરે કૃષ્ણ. હરે ચલો. કૃષ્ણ 20 લાખ પહેલા. જો અહીંયા બતાડવામાં આવેલું છે કે કેવી રીતે એનું કેલ્ક્યુલેશન થતું હોય છે. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કલયુગ કેટલો છે? 4032 નો છે ને? સોરી, 4,32,000 નો કલયુગ છે. એનું આપણે ડબલ કરીએ તો દ્વાપર યુગ થાય, એનું ડબલ કરીએ તો ત્રેતા યુગ થાય છે, અને એનું ડબલ કરીએ તો સતયુગ. હવે આ જ્યારે દ્વાપર યુગ અને કલયુગને આપણે પ્લસ કરીએ ને તો શું થાય છે? સંધ્યાસ થાય છે. એટલે આ ચારેને જ્યારે આપણે મળાવશું, 4 યુગ જ્યારે એક સાથે થશે ત્યારે એક દિવ્ય યુગ થાય છે. ગણતરી કરજો હવે તમે કેટલું કેલ્ક્યુલેશન આવે છે. આ ચારેય યુગનું કેલ્ક્યુલેશન કરશો તો 4.32 મિલિયન યર્સ મળીને 4 યુગ થાય, જેને એક દિવ્ય યુગ કહેવામાં આવે છે. હવે આગળ જોઈએ તો મન્વંતર. 71 દિવ્ય યુગ જ્યારે થાય ત્યારે એક મન્વંતર પૂરું થાય. અહીંયા જો કેલ્ક્યુલેશન બતાડેલું છે આપણને, બરોબર. અને એવી જ રીતે જ્યારે 14 મન્વંતર પ્લસ 15 સંધ્યા, એટલે આ જે છે ને દ્વાપર યુગ અને કલયુગ, એનું કેલ્ક્યુલેશન 15 વાર કરવાનું છે, અને મન્વંતરનું કેલ્ક્યુલેશન 14 વાર કરવાનું છે. આનું જ્યારે કેલ્ક્યુલેશન તૈયાર કરીએ આપણે તો 4.32 બિલિયન યર્સ થાય છે, જેને એક કલ્પ કહેવામાં આવે છે. એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ. બ્રહ્માજીનો એક દિવસ એટલે કેટલું થઈ ગયું વિચાર કરો. કેટલા યુગ બદલાઈ ગયા, કેટલી વાર બદલાઈ ગયા, ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય છે. અને બ્રહ્માજીની લાઈફ જો જોવા જઈએ તો 311.04 ટ્રિલિયન યર્સ, ત્યારે 36,000 કલ્પ થાય છે, ત્યારે એક બ્રહ્માજીનો એક લાઈફ પૂરી થાય છે. એટલે આપણે જોવા જઈએ તો આપણે જોવા જઈએ અહીંયા આપણે એને ડિટેલ્સમાં સમજીએ. ઓકે, બ્રહ્માજીનું જીવન કેવું છે? બ્રહ્માજીને 50 વર્ષ વીતી ગયા છે. કેલ્ક્યુલેશન દેખાય છે આપણને? 4,32,000 ગુણ્યા 10 ગુણ્યા 1000 ગુણ્યા 2 ગુણ્યા 360 ગુણ્યા 50, 155 ટ્રિલિયન યર્સ છે ને. ગણિત આપણા મગજની બહારનું. કેટલા વર્ષ છે બ્રહ્માજીના? 50 વર્ષ. 6 મન્વંતર પૂરા થઈ ગયા છે. 4 યુગના 27 ચક્ર પૂરા થઈ ગયા છે. સત્ય, ત્રેતા અને દ્વાપર આ પણ પૂરા થઈ ગયા છે. 9 લાખ કેટલું છે દેખાતું નથી મને, બહુ નાનું દેખાય છે. માતાજી કેટલું છે? 9 પોઈન્ટ છે કે શું છે? 432 તો દેખાય છે, 4,32,000 છે. કલયુગમાં સમય કેટલો વીતી ગયો છે અત્યાર સુધીમાં? તો કે 5,117 વર્ષ પૂરા થયા છે. આ નોટ ડાઉન કરી રાખવાનું છે આપણે. કલયુગ જે છે આ પ્રથમ તબક્કામાં છે. હજી પહેલા 10,000 વર્ષ જે છે એ પ્રથમ તબક્કામાં આવે છે. એટલે હજી કલીની શરૂઆત જ થઈ છે. આ જે અધર્મ છે એની આજે શરૂઆત જ થઈ છે. તમે વિચાર કરજો કે અત્યારે કેટલો બધો અધર્મ વધી ગયો છે. આ ખાલી સ્ટાર્ટિંગ છે. આગળના જીવનમાં, આગળની પીઢીઓમાં હજી કેટલો બધો કલયુગ બાકી છે. અત્યારની પરિસ્થિતિ જોતા આગળની પરિસ્થિતિ કેટલી ભયાનક હશે એનો આપણે અંદાજો પણ લગાડી શકતા નથી. તો આપણે બધા એટલા બધા ભાગ્યશાળી છીએ કે આપણને ખૂબ જ જલ્દી આપણને જન્મ પણ મળી ગયો માનવના એમાં, અને જન્મ મળ્યાની સાથે આપણને આ બધું જ્ઞાન પણ મળી રહ્યું છે. જે જ્ઞાન આપણે લઈને પોતાની સદગતિ કરી લેવાની છે કે આપણે કલયુગ જોવો ન પડે અને આપણે ભગવાનના ધામ તરફ પ્રયાણ કરી લઈએ. કારણ અત્યારે જ આપણે એટલા બધા કંટાળી ગયા છીએ. દરેક મનુષ્ય જન્મની સાથે તે મૃત્યુ સુધી જેટલું કાંઈ પણ છે તો કે એટલા કંટાળી ગયા છે કે બીજો જન્મ માંગતા નથી. અત્યારે આપણને એમ લાગે કે નહીં હું તો એકદમ સેટિસ્ફાઈડ છું, પણ જેમ જેમ દિવસો આગળ જશે ને
પછી આપણી માનસિકતા બદલાતી જાય ધીરે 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 કરીને. તો એ ધ્યાનમાં રાખવાનું છે કે હજી પ્રથમ તબક્કો જ છે અને આપણે ભાગ્યશાળી છીએ કે આપણને ચાન્સ આપેલો છે ભગવાને ફરી એકવાર કે તું બચી શકે છે, તારા હાથમાં છે તારી ગતિ કેવી કરવી. આપણે જોઈએ તો 5117 વર્ષ વીતી ગયા છે કલિયુગને. બ્રહ્માજીનું જે જીવન છે એ 155.52 નું છે. કેટલું મોટું છે તમે જો કેલ્ક્યુલેશન મારો તો તમને ખબર પડે. આગળ વધીએ. મનુના જન્મ પહેલા ગીતા ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. 4 યુગના 27 ચક્ર. હવે જો આ મનુનું જીવન છે. મનુ કોણ કે છે? મનુ કોણ છે? આપણે એમ કહીએ છીએ ને માનવોના પિતા. મનુ મહારાજ. હા, મનુ મહારાજ. અને ત્યારથી શરૂઆત થઈ. તો એમનું પણ કેલ્ક્યુલેશન આપણે જોઈએ એમના જીવનનું. તો 4 યુગના 27 ચક્ર પૂરા થયા. આ 28મો કલિયુગ ચાલી રહ્યો છે. આપણે ક્વેશ્ચન કર્યો હતો ને કે કેટલામો કલિયુગ ચાલી રહ્યો છે, તો કે 4 યુગના 27 ચક્ર પૂરા થયા. આ 28મું ચક્ર ચાલી રહ્યું છે. 28ના ચક્રમાં અત્યારે કલિયુગ ચાલી રહ્યું છે. જો અહીંયા દેખાડે છે આપણને કલિયુગમાં કેટલો સમય વીતી ગયો આપણે જોયું હમણાં, બરાબર. અને એના હિસાબથી કેલ્ક્યુલેશન મારે તો મનુનું જીવન 116.64 પ્લસ 3.888 પ્લસ 0.005117 વર્ષ. આપણે બહુ કહીએ ને કે ભાગ્યશાળી લોકો છીએ કે આપણને ખૂબ જલ્દી આ લાભ મળી ગયો છે. બ્રહ્માજીની 1 મિનિટ જોઈ શકીએ છીએ આપણે કેટલી છે. બ્રહ્માજીની સેકન્ડ એટલે કેટલા વર્ષ થાય છે અહીંયા જોઈ લો તમે. 1 લાખ વર્ષ થાય છે બ્રહ્માજીની 1 સેકન્ડ. આના ઉપરથી શું સમજમાં આવે? કોણ કે છે? આજે કેલ્ક્યુલેશન છે. આપણું કેલ્ક્યુલેશન જ્યારે આપણે મગજમાં લઈએ તો આના પરથી શું સમજમાં આવે? 14 લોક છે. દરેક લોકમાં અલગ અલગ ડિફરન્ટ વર્ષની એજ આપેલી છે. માનવ જન્મ આપણે લઈએ છીએ પૃથ્વીલોક છે. પૃથ્વીલોક પર કેટલી છે? 100 ની હતી જે અત્યારે 70-80 સુધી જાય છે મોસ્ટ ઓફ, બરાબર ને? એટલામાં બધું પૂરું થઈ જાય છે. જ્યારે બ્રહ્માજીના ઓલામાં જઈએ છે બ્રહ્મલોકમાં તો ત્યાં ડિફરન્ટ હશે. જેમ જેમ આપણે ઉપર જશું ને તેમ ડિફરન્ટ થતું જાય છે. આના પરથી આપણે એ અંદાજો લગાડી શકીએ છીએ. તો બ્રહ્માજીને પણ 1 સેકન્ડ એટલે કેટલી છે? તો કે 1 લાખ. ત્યારે બ્રહ્માજીને 1 સેકન્ડ થાય અને એટલામાં અહીંયા કેટલા યુગ પૂરા થઈ ગયા હે ને? ત્યારે બ્રહ્માજીનું 1-2 વર્ષ પૂરા થાય ત્યાં સુધી કેટલા યુગ પૂરા થઈ ગયા. બ્રહ્માજી સુઈને ઉઠે ત્યાં તો બધું ચેન્જ, પાછું બધું શરૂઆત કરવાની હોય. પાછા 14 લોકની તૈયારી કરવાની. આપણે કેવો સવારે ઉઠીને ડ્યુટી પર જઈએ એમ બ્રહ્માજીને સવારે ઉઠીને પાછું બધું સર્જન કરવું પડે. ચલો આવેલું છે, ઓકે ચલો. વિચાર કરો કેવું કેલ્ક્યુલેશન છે આ બધું. ત્રેતાયુગ તરીકે ઓળખાતા સહસ્ત્રાબ્દીની શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધોનું આ વિજ્ઞાન વિવસ્વાન દ્વારા મનુને આપવામાં આવ્યું હતું. મનુ માનવજાતના પિતા હોવાને કારણે આ પૃથ્વી ગ્રહના રાજા અને રઘુવંશના પૂર્વજ તેમના પુત્ર મહારાજ ઈક્ષ્વાકુને આપ્યું હતું, જેમાં ભગવાન રામચંદ્ર દેખાયા હતા. તેથી મહારાજ ઈક્ષ્વાકુના સમયથી માનવ સમાજમાં ભગવદ્ ગીતા અસ્તિત્વમાં છે. ક્યારથી છે? હરે કૃષ્ણ. ક્યારથી છે? ભગવાન રામચંદ્ર જ્યારે દેખાયા હતા એના પરથી શું સમજી શકીએ આપણે? ત્રેતાયુગ, બરાબર ને? રામજી ક્યારે આવ્યા હતા? ત્રેતાયુગમાં. તો ગીતા પૃથ્વી પર આવી એને 2 મિલિયન યર્સ થઈ ગયા છે. આપણે ધ્યાન રાખવાનું છે. ત્રેતા અને દ્વાપરનું કેલ્ક્યુલેશન. કલયુગમાં વીતેલો સમય આપણને બધાને હવે ખબર છે. કલયુગ કેટલું પૂરું થયું છે? 5117 વર્ષ પૂર્ણ થઈ ચુક્યા છે. પ્રથમ તબક્કામાં છે અત્યારે કલયુગ. હવે ભગવાન આગળ હજી જ્ઞાન આપશે. શું જ્ઞાન આપે છે? શ્રી ભગવાન વાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેત્થ પરંતપ. શ્રી ભગવાન બોલ્યા, તમારા અને મારા ઘણા જન્મો વીતી ગયા છે. હું તે બધાને યાદ કરી શકું છું, પણ હે દુશ્મનને વશ કરનાર, તમે તેને યાદ કરી શકતા નથી. યાદ કરો બીજો અધ્યાય, ચોથો અધ્યાય ચાલી રહ્યો છે. ભગવાન 1 અધ્યાય પછી 2 અધ્યાય પછી ફરી યાદ અપાવી રહ્યા છે. શું યાદ અપાવી રહ્યા છે?
કે આ જે જન્મ છે આના પછી પણ તારો જન્મ થવાનો છે, એના પછી પણ તારો જન્મ થવાનો છે, ફરક એટલો છે તને કઈ યાદ નથી ને મને બધું યાદ છે. આગળ વધીએ. આ સ્ટોરી આપણને બધાને ખબર છે, સમયના અભાવના લીધે આપણે સ્ટોરી નહીં લઈએ અને સીધી આપણે ચર્ચા કરશું કે ભગવાન આગમન ક્યારે કરે છે, કઈ કઈ એવી પરિસ્થિતિઓ નિર્માણ થાય છે કે ભગવાનને અવતરિત થવું પડે છે. હરે કૃષ્ણ. કોણ કહે છે? હા વિપુલ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પૃથ્વી પર અધર્મ વધી જાય અને ભગવાનના ભક્તો ઉપર જયારે અત્યાચાર થાય ત્યારે ભગવાન અવતાર ધારણ કરે છે, સર્વ ધર્માન પરિત્યજ. એટલે એ તો અલગ પાછું કા. હરે કૃષ્ણ. હા બોલો. હા ઓલો હા, કેવું જ્યારે સંભવામી દૃષ્ટોનો યુગે આવે છે ને એ પ્રભુજી. દૃષ્ટોનો ત્રાસ વધી જાય છે અને અધર્મ પ્રસરી જાય છે ભૌતિક જગતમાં, ત્યારે ભગવાન જન્મ લે છે. તમે જો દરેક યુગની જો આપણે ચર્ચા કરવા જઈએ તો દરેક યુગમાં એક સ્પેસિફિક સમય ભગવાને આપેલો છે કે આટલો સમય પૂરો થશે ને એટલે અધર્મ વધ્યા કરશે. આ એક પ્રકારની સાયકલ છે, ધ્યાનમાં રાખજો કે અધર્મ વધે છે ફરી પાછા ભગવાન આવે છે. શું કામ? તો કે એના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, ધર્મની પુનઃસ્થાપના કરવા માટે. એટલે ભગવાન વારે વારે ચાન્સ આપી રહ્યા છે, યુગ યુગમાં અને દરેક યુગની અંદર પણ વારે વારે ચાન્સ આપી રહ્યા છે કે તું બચી શકે છે, તું તારી ગતિ સુધારી શકે છે, તું તારી ગતિ સુધારી શકે છે. પણ આપણે એ સમજી શકતા નથી. કેમ? આપણી માનસિકતા જ એવી હોતી નથી, એટલે આપણે એ સમજી શકતા નથી. ભગવાન કે છે જો પ્રભુજી કઈ કેવું છે? વિપુલ પ્રભુજી એડ્રેસ છે. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હા એ પ્રભુજી એવો પ્રશ્ન એ હતો કે હવે કલિયુગમાં કલી તરીકે ભગવાન આવવાના છે ને, બરાબર. એની પહેલા ટૂંકમાં કળિયુગમાં એ 5117 વર્ષ આપણે જે થઈ ગયા, બરાબર. એમાં ભગવાને અવતાર કર્યો, એમાં આપણે ચૈતન્ય મહાપ્રભુ તરીકે એક જ ભગવાને અવતાર ધારણ કર્યો ને ખાલી, એમ. હા, ચૈતન્ય મહાપ્રભુ આવી ગયા, એ જ આપણે હમણાં ચર્ચા કરશું ને આગળ. બરાબર. આજના અધ્યાયમાં આવશે. તો ભગવાન કે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું. શું કે છે? સર્વ જીવોનો સ્વામી છું. તેમ છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. અહીંયા એક વાત શું ક્લિયર થાય છે આપણને કે સર્વ જીવોના સ્વામી છે, આ ભગવાન પોતે કહી રહ્યા છે. તો આપણે જે અલગ અલગ શાખાઓમાં જઈએ છીએ કે આ માતાજી, ઓલા માતાજી, આ ભગવાન, ઓલા ભગવાન, આપણે કરીએ છીએ ને. ડાયરેક્ટ હેડ ઓફિસમાં આપણે જો સેટિંગ હોય, ડાયરેક્ટ મેન ઓફિસમાં સેટિંગ હોય તો આપણને નીચે કોઈ ત્રાસ આપી શકે કે? કોઈ ત્રાસ ના આપી શકે. આ શ્લોક પરથી આપણે સમજવાનું છે કે જે લોકો એમ કહે છે ને કે તમે કૃષ્ણના શું કામ ભક્ત છો, ભગવાન કૃષ્ણ કૃષ્ણ શું કામ કરો છો, એ લોકો માટે આ આન્સર છે કે ભગવાન પોતે કે છે 6થા શ્લોકમાં કે હું સર્વ જીવોનો સ્વામી છું, છે ને. અને દરેક યુગમાં હું શું કરું છું? તો કે મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે ભગવાનને અવતાર લેવો પડે છે. હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે સમયે હું સ્વયં અવતાર લઉં છું. રાઈટ સાઈડમાં એક સ્ટોરી છે, ખબર છે કઈ સ્ટોરી છે? આપણે ખાલી શોર્ટકટમાં ચર્ચા કરવાની છે, આપણે સ્ટોરી પૂરી લેશું નહીં કારણ આપણને સમયનો થોડો અભાવ છે. કઈ સ્ટોરી છે? હરે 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 કૃષ્ણ. કૃષ્ણ. હા, દેવકીજીને જ્યારે સાસરે મૂકવા માટે કંસ જાય છે અને આકાશવાણી થાય છે ત્યારે કંસ છે એ પોતાની બેન ઉપર ખૂબ જ હેત હોય છે, છતાં પણ એને મારવા તૈયાર થઈ જાય. એટલા કંસ છે તલવાર લઈને ઉભા છે, ઉપરથી આકાશવાણી થાય છે અને નીચે દેવકી છે ને વાસુદેવ એને રોકે છે કે બધા મારા સંતાનો જેટલા થશે, આકાશવાણી થઈ કે 8મો પુત્ર છે એ તારો વધ કરશે મામાનો. એટલે દેવકી ડરી જાય છે અને વાસુદેવ કહે છે હું બધા સંતાનો તને સોંપી દઈશ, એમ આ દ્રશ્ય બતાવે છે. હરે હરી બોલ, ખૂબ સરસ. આના ઉપરથી આપણે બે બાબત શીખવાની છે.
અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એમને એમના બેનના પ્રતિ કે નાનેથી મોટી ઉછેરી અને એકદમ કહીએ ને આપણે લાડ પ્યારથી આખું એનું બધી વ્યવસ્થા કરેલી હતી, વ્યવસ્થિત રીતે મૂકવા પણ ચાલ્યા હતા. પણ એક નાની બાબત શું થયું, ખાલી આકાશવાણી થઈ તો એને એનું જે રિલેશન છે, એના જે સંબંધ છે, એ સંબંધને એને ઠુકરાવી દીધું અને તરત પોતાની બેન ઉપર જ એને શું કર્યું, પ્રહાર કરવા માટે તૈયાર થઈ ગયા. આના પરથી શું સમજમાં આવે છે આપણને કે અહીંયા આ ભૌતિક જગતમાં આપણું કોઈ જ નથી, કશું જ નથી સિવાય ભગવાન શ્રી કૃષ્ણ. તો હવે આપણને આટલું જ્યારે જ્ઞાન મળી જાય છે એ પછી પણ જો આપણે ભૌતિક જગતમાં સંકળાયેલા રહે કે આ મારો, ઓલું મારું, આ મારું, તો એ બધું ખોટું છે. આ બધું મિથ્યા અહંકાર છે. આપણે કોણ છે? ભગવાનના દાસ છે અને આપણે ભગવાનના છે ને ભગવાન આપણા છે. બસ એટલું જ ધ્યાનમાં રાખવાનું છે. આપણે આવીએ બી સિંગલ છે, જવાનું પણ સિંગલ જ છે. તો આપણી સાથે શું આવવાનું છે? ભક્તિ આવવાની છે. એના પર વધારે ફોકસ કરવું જોઈએ, ના કે આપણે ભૌતિક જગતના જે બધા આપણને કહે ને ઇન્દ્રિય તૃપ્તિના સાધનો, ના તો આના પર ફોકસ કરવું જોઈએ. તો અહીંયાથી આપણે એ શીખી શકીએ છીએ. એટલા માટે શાસ્ત્રોની જે જેટલી પણ કથાઓ છે, ભાગવતમ, અહીંયા હંમેશા બધી વાંચી શું કામ જોવે? એટલા માટે વાંચવું જોઈએ. ભગવાન કૃષ્ણના 10 અવતારો બતાડો. ખબર છે કયા કયા અવતાર છે? હરે કૃષ્ણ. હરે જેને જે કૃષ્ણ. છે કઈ પ્રોબ્લેમ નથી. હરે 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 કૃષ્ણ. હા બોલો. મત્સ્ય અવતાર, કૂર્મ અવતાર, વરાહ અવતાર, પરશુરામ અવતાર, બુદ્ધ અવતાર, શ્રી રામ અવતાર, શ્રી કૃષ્ણ અવતાર અને કલ્કી અવતાર 10મો છે અને બુદ્ધ અવતાર 9મો. હરી અને બોલ. અને થઈ ગયા બધા 10 થઈ ગયા. તમે લાઈનમાં જ કીધા બધા પરફેક્ટ એકદમ. હા. ખૂબ સરસ. તો આ અવતારો છે, હા. એ દરેક અવતારની પાછળની જે સ્ટોરી છે આપણને બધાને ખબર છે. દરેક વખતે ભગવાને ચાન્સ જ આપેલા છે. તમે કયા બી યુગમાં વયા જાઓ, કયા બી કથા પર વયા જાઓ, અંતમાં તમને સાર એક જ મળશે કે ભગવાને ચાન્સ આપ્યો અને એનો ઉદ્ધાર કર્યો છે. એવું નથી. હવે અહીંયા ઉદ્ધાર કર્યો છે એના પરથી સમજવાનું શું છે કે એ લોકો પણ પાપી છે. જેને વધ કરે છે ભગવાન, એ એટલા બધા અધર્મી છે, પાપી છે, તો પણ ભગવાન એને શું કરે છે? તારી રહ્યા છે. આના પરથી આપણે સમજવાનું છે કે આપણે અત્યાર સુધી જે કાંઈ પણ કર્યું, ઠીક છે, ખરાબ કર્મ થયા છે, ભૂલચૂકમાં થઈ ગયા છે, વાંધો નહીં, પણ ભગવાન એટલા દયાળુ છે કે ભગવાન તો પણ આપણને ચાન્સ આપે છે. આ બધી સ્ટોરીઓ જો તમે ધ્યાનથી સમજશો તો તમને ક્લિયરન્સ મળશે કે ભગવાને એ લોકો આટલા અધર્મ હતા તો પણ એ લોકોને ચાન્સ આપેલો છે. તો આપણને પણ ભગવાને આવી રીતે કલયુગમાં ચાન્સ આપેલો છે. શ્રી કૃષ્ણ કલયુગમાં અવતરે છે ને. આપણા પ્રભુજી વાત કરતા હતા, ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા આવ્યા હતા, આપણને હરે કૃષ્ણ મહામંત્ર આપીને ગયા. કારણ કે કેમ આપીને ગયા? તો ડિટેલ્સમાં આપણને શાસ્ત્રોમાં આપેલું છે કે હરિર નામ કેવલમ કલો નાસ્તે ગતિર એવ અન્યથા. આપણે આગળ એક જ ચાન્સ છે. શું? ભગવાનના પવિત્ર નામનું જપ. આપણે કાલે પણ જોઈ ગયા 10મા અધ્યાયમાં કે છે ને, એના નામ જપ યજ્ઞોસ્મી. ભગવાન કે છે જપ પણ, મંત્ર પણ હું જ છું, કે છે ને ઓમકાર પણ હું જ છું. તો આપણને ઘણી બધી એવી આપણને ઓપોર્ચ્યુનિટી ભગવાન આપી રહ્યા છે કે તને આમાંથી જે યોગ્ય લાગે ને એ રસ્તો તું પકડ. આ બધા રસ્તા તને મારે સુધી લઈ આવશે. જેમ બધી અલગ અલગ નદીઓ આપણે જોઈએ છે, ભારત વર્ષમાં ઘણી બધી નદીઓ છે, એનું ઉગમ અલગ અલગ સ્થાનેથી થાય છે, પણ અંતે ક્યાં જાય છે? તો કે સમુદ્રમાં જઈને મળે છે. આપણું પણ એવું જ છે. આપણે અલગ અલગ જગ્યાએથી બધા છીએ. અત્યારે આપણે જોડાના છીએ એક જગ્યાએ જ્ઞાન લેવા માટે, અને આ જ્ઞાનના રસ્તા પર આપણે ચાલશું તો આપણે બધા પણ મહાસાગરમાં જઈને મળશું. કયા? તો કે ભગવત ધામમાં. બસ આ આપણે જો મનમાં ઉતારી લીધું તો આપણે પોતાને બચાવી શકીએ છીએ અને પોતાનો ઉદ્ધાર કરી શકીએ છીએ. કૃષ્ણ ભગવાન અવતાર કેમ લે છે? તો કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે. દરેક યુગમાં ભગવાન આવે છે ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોને પુનઃસ્થાપિત કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. જો અત્યારે દામોદર મહિનો ચાલી રહ્યો છે, આપણને બધાને ખબર છે, કાર્તિક માસ છે ને. બધાએ લાભ લેવો જોઈએ અને હું આશા રાખું છું કે બધા લાભ લેતા પણ હશે.
ભગવાન કૃષ્ણને જાણવાના શું શું ફાયદા થાય છે? જો આમાં પણ આપણને ફાયદો જ છે. જેટલું તમે ભાગવતમનું વાંચન કરશો, જેટલું તમે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ વાંચશો, ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો વાંચશો, તો તમને એટલું બધું જ્ઞાન મળશે કે તમે પોતાની કહીએ ને આપણે કે અત્યાર સુધી જે કાંઈ પણ કર્યું ઠીક છે, નો ઇશ્યુ, ભૂલ થઈ ગઈ કઈ વાંધો નથી. એમાં ઘણા બધા ઉદાહરણો છે એવા કે ભૂલ થઈ ગઈ છે કઈ વાંધો નથી, ચાન્સ આપે છે ભગવાન, ચલ તું આમાં સુધરી જા, આવી જા મારી પાસે, આવી જા મારી પાસે. ભગવાન એવી રીતે કરે છે દરેક બાબતમાં, છે ને. આપણને ખબર છે વાલીઓ લૂંટારું હતો, અને શું થઈ ગયું એનું ડાયરેક્ટ વાલ્મીક ઋષિ થઈ ગયા. એને તો બોલતા પણ નહોતું આવડતું, રામની જગ્યાએ મરા મરા મારા મારા બોલતા હતા, પણ ઇનડાયરેક્ટલી બોલાય શું જતું હતું કે રામ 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 રામ. અને અભણ વ્યક્તિ સંક્ષિપ્તમાં રામાયણની સ્થાપના કરી દે છે. આ છે ભગવાનની ભક્તિ. જ્યારે તમે ભક્તિ માર્ગ સ્વીકારો છો, તમારા જીવનમાં એટલું બધું ચેન્જ આવી જાય છે કે આપણે કહીએ ને કે ડૂબતી નૈયાને પાર લગાવી દે છે. કે આપણે પતનના માર્ગ પર હોઈએ છીએ, પણ આપણને એવા રસ્તા પર લઈ આવે છે કે તું આ રસ્તેથી જો અહીંયાથી જઈશ તો તું સીધો મારી પાસે આવી જઈશ. જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેત્તિ તત્વત વક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. હરે કૃષ્ણ. પ્રભુજી કઈ કેવું છે તમારે? હરે કૃષ્ણ પ્રભુજી, આપણે અત્યારે તમે વાત કરી કે ચૈતન્ય મહાપ્રભુનું શું એ પુસ્તકનું નામ છે? મારે કદાચ આપણે ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો. અત્યારે એના ક્લાસીસ પણ ચાલુ છે, જે દીક્ષા કોર્સ છે ને એમાં ક્લાસીસ ચાલુ છે. ઓકે બરાબર. ઓકે. તો અહીંયા કહેતું કે જે મારા રૂપ અને કાર્યોના દિવ્ય સ્વભાવને જાણે છે તે દેહ છોડ્યા પછી આ ભૌતિક જગતમાં ફરી જન્મ લેતો નથી, પરંતુ હે અર્જુન મારા શાશ્વત ધામને પ્રાપ્ત કરે છે. શું કે છે અહીંયા ભગવાન? કે જે મારા રૂપ અને કાર્યોના દિવ્ય સ્વભાવને જાણે છે. આપણે સમજીએ છીએ તો પણ આપણે એ માર્ગ પર ચાલતા નથી. તો શું કે છે કે જે આ સમજી જાય છે ને, જેને આ ક્લિયરન્સ આવી જાય છે ને, એ દેહ છોડ્યા પછી પણ ભૌતિક જગતમાં ફરી જન્મ લેતો નથી. આનો અર્થ શું? એ ભગવાનના શાશ્વત ધામમાં જાય છે. ડિસ્ટર્બન્સ આવે છે તમને? હરે કૃષ્ણ. હા પ્રભુજી, કે ક્લિયર હા, નહીં સંભળાતું, અવાજ આવે. ફટાકડાનો અવાજ આવે. ફટાક તો શું કે છે ભગવાન? ભગવાન કહે છે કે જે મારા રૂપ અને કાર્યોના દિવ્ય સ્વભાવને જાણે છે તે દેહ છોડ્યા પછી આ ભૌતિક જગતમાં ફરી જન્મ લેતો નથી, પરંતુ હે અર્જુન મારા શાશ્વત ધામને પ્રાપ્ત કરે છે. એટલે શું? જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આનાથી ડાયરેક્ટ મુક્તિ. આનાથી મુક્તિ એટલે શું? 14 લોક છે, એમાં પૃથ્વી લોક છે, નીચે પાતાળ લોક છે, વચ્ચે પૃથ્વી લોક છે ને ઉપર બ્રહ્મલોક છે. આ 14 લોક છે ને, આમાં જન્મ અને મૃત્યુ નિશ્ચિત છે. હમણાં આપણે કેલ્ક્યુલેશન કરતા હતા, બ્રહ્માજીને પણ ઉંમર આપેલી છે ને, કેટલા વર્ષ એમનું એજ છે. તો આના ઉપરથી આપણને ખબર પડે છે કે આપણે જો ધીરે ધીરે ઉપરની ગતિ પણ કરી બ્રહ્મલોક સુધી પણ પહોંચ્યા, ઇન કેસ સમજવાની વાત છે, બ્રહ્મલોક સુધી પણ પહોંચ્યા તો આપણી ગતિ પાછી આપણે નીચે આવવાના છે. એટલે આપણે બ્રહ્મલોકનો વિચાર નથી કરવાનો, આપણે સીધો ગોલોકનો વિચાર કરવાનો છે કે જ્યાં એકવાર ગયા પછી આપણને ફરી પાછું આવવાની જરૂર પડશે નહીં, અને ત્યાં આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે નહીં. આના ઉપરથી તમે સમજી શકો છો કે ત્યાંનું વાતાવરણ, ત્યાંની જે સિસ્ટમ હશે એ બધી કેવી હશે, છે ને. બધું અલગ પ્રકારનું હશે ત્યાં. હવે આ જોવું હોય તો આપણે અહીંયા તો બેઠા બેઠા જોવાશે નહીં, પણ એની તૈયારી આપણે અહીંયાથી બેઠા બેઠા કરી શકીએ છીએ. એ આપણને ઓપ્શન ભગવાને આપેલો છે કે તું અહીંયા ભૌતિક જગતમાં બેઠા બેઠા પણ તું ત્યાં આવવાની તૈયારી કરી શકે છે. આપણા અને ભગવાન વચ્ચે શું ફરક છે એ પણ આપણે જાણીએ. તો કૃષ્ણ ભગવાનનું જે સ્વરૂપ છે એ આધ્યાત્મિક છે, જ્યારે આપણું કેવું છે? મન બુદ્ધિ અને અહંકારથી ભરેલું હોય છે. ગ્રોસ બોડી જે આપણી પંચતત્વની બોડી છે ને, અને મન બુદ્ધિ અહંકાર પછી એમાં આવે છે આત્મા. આનાથી આપણું 24 એલિમેન્ટ્સ છે, જેનાથી આપણું આખું બોડી સ્ટ્રક્ચર બનેલું છે. જ્યારે કે ભગવાનનું સ્વરૂપ કેવું છે? તો કે ભગવાનનું સ્વરૂપ આધ્યાત્મિક છે, આપણું ટેમ્પરરી છે, કામ ચલાઉ છે. અમુક સમય પછી એ ખરાબ થઈ જશે, કઈ કામનું રહેશે નહીં.
આપણે બધા માયા દ્વારા નિયંત્રિત છીએ. આ જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ માયાદેવી છે. આપણે એની ચર્ચા પણ કરી ગયા હતા કર્મયોગમાં. ત્યાં જેમ આપણે ભૌતિક જગતમાં આવીએ છીએ, એન્ટ્રી કરીએ છીએ, તરત આ માયાદેવી આપણા ઉપર પ્રભાવ નાખવાનું ચાલુ કરી દે છે. આપણને કઠપુતળીની જેમ એ નચાવતી હોય છે. ક્યારેક આપણામાં સત્વગુણ વધારે હોય, ક્યારેક તમોગુણ, તો ક્યારેક રજોગુણ વધારે હોય છે, જેના લીધે આપણને કર્મના બંધનમાં બંધાવવું પડે છે અને ફરી પાછું જન્મ મૃત્યુના ચક્કરમાં આવવું પડે છે. એનો સૌથી મોટો વીક પોઈન્ટ છે કે આ માયાદેવીઓ આપણને કંટ્રોલ કરે છે. જ્યારે કે ભગવાન કોણ છે? તો કે ભગવાન કૃષ્ણ એ માયાના નિયંત્રક છે. આ જે માયાદેવી છે એને કંટ્રોલ કોણ કરે છે? ભગવાન કરે છે. હવે આ એક નાની બાબત શીખવા જેવી છે કે જે ભગવાનના ભક્ત હશે, જે કોઈ પણ કર્મ કરતા વખતે ભગવાનને સેન્ટરમાં રાખશે અને કર્મ કરશે, તો એના પર માયાદેવીનો પ્રભાવ પડશે નહીં. સીધા ક્યાં જશે? માયાદેવીનો પ્રભાવ નહીં પડે તો સીધા ભગવાનના ધામમાં. હજી એક એક્ઝામ્પલ સાથે આપણે સમજીએ. ફોર એક્ઝામ્પલ, આપણે સ્કૂલનું ઉદાહરણ લઈએ, સ્કૂલ અથવા કોલેજનું. આપણે શિક્ષણ લેતા હોઈએ અને આપણને ક્યારેક કંઈક પ્રોબ્લેમ આવે અને આપણા પેરેન્ટ્સની ટ્રસ્ટી સાથે ડાયરેક્ટ સંબંધ હોય, તો આપણને પ્રિન્સિપલ કઈ પ્રોબ્લેમેટિક સિચ્યુએશન ઊભી કરી શકે? કોઈ ટીચર આપણને કઈ બોલી શકે? ન બોલી શકે. શું કામ? એને ખબર છે કે આના પેરેન્ટ્સ ટ્રસ્ટીના રિલેટેડમાં છે, તરત ટ્રસ્ટી ઉપરથી દબાવ આવશે આપણા પર. ખબર છે ને? આ તો ખબર છે ને તમને? બસ સેમ એજ આપણા લાઈફનું છે. આપણે જો ભગવાન કૃષ્ણના ટચમાં હશું, આપણે જો એની ભક્તિમાં પરોવાયેલા હશું, તો માયાદેવીને 100 વાર વિચાર કરવો પડશે કે હું આના ઉપર પ્રભાવ નાખું કે નહીં. કારણ હું આના પર પ્રભાવ નાખીશ તો ઉપરથી મારા પર દબાવ આવશે. તો આ બધી બાબત છે ને, નાની નાની, આ બધી આપણે સમજી નથી શકતા. એટલે બધાને વિનંતી છે કે ભક્તિ માર્ગ પર આગળ આવવું જોઈએ. આગળ શું કે છે? તો કે આ શક્તિ ભય અને ક્રોધથી મુક્ત થઈને, આ શક્તિ એટલે જે આપણે ઈચ્છાઓ વ્યક્ત કરીએ છીએ ને, એને કહેવાય છે આ શક્તિ. આ શક્તિ ભય એટલે ડર અને ક્રોધ. જો ક્રોધ પણ બહુ, ફરી પાછું ભગવાન યાદ અપાય છે ક્રોધ. બીજા અધ્યાયમાં પણ કીધેલું ક્રોધ વિશે છે ને, અને અત્યારે પણ ક્રોધ કે છે, અને કાલના અધ્યાયમાં પણ ક્રોધ વિશે કીધેલું. એટલે આ જે રિપીટ થઈ રહ્યું છે ને, એના પર થોડું વધારે ધ્યાન આપજો કે ભગવાને શું કામ કહે છે કે એનાથી આપણું પતન થાય છે અને આપણે એનાથી પોતાને બચાવવાનું છે. તો કે આ શક્તિ ભય અને ક્રોધથી મુક્ત થઈને, મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને, મારામાં શરણ લઈને, ભૂતકાળના ઘણા લોકો મારા જ્ઞાનથી શુદ્ધ થયા અને આ રીતે તેઓ બધાને મારા માટે દિવ્ય પ્રેમ પ્રાપ્ત થયો. આપણે વાલિયા લૂંટારુની વાત કરીએ છીએ. પછી ખબર એક સ્ટોરી હતી, હું તમને થોડું કહીશ, તમારે એનું નામ કહું છે. નારાયણ કરીને અવાજ આપતા હતા એના પુત્રને. અજામિલની સ્ટોરી ખૂબ સરસ. હરી બોલ. તો અજામિલની સ્ટોરી છે ને, ખાલી શું કરતા હતા? તો એના પુત્રને અવાજ આપતા હતા, પણ એના પુત્રનું નામ નારાયણ હોવાને લીધે શું થઈ ગયું? ફાયદો થઈ ગયો એમનો, છે ને. તો ભગવાન આવી રીતે દરેક ભગવાનની માટે તમે કંઈ પણ કરશો ને, તો ભગવાને બીજા અધ્યાયમાં પણ કીધું છે કે ત્રાયતે મહોતો ભયાત, મોટાથી મોટા ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. પણ ક્યારે? જ્યારે તમે ભગવાનના રિલેટેડ કર્મ કરશો ત્યારે. એટલે ભગવાન કહે છે કે તું કર્મ કર, ફળની ચિંતા નહીં કર. કારણ કે જ્યારે તું તારું કર્મ જ મને સોંપી દઈશ, તો ફળ તો હું જ આપીશ ને, કારણ કે મને જ સોંપી દીધું છે. તે પોતા માટે તો આમાં કઈ રાખ્યું નથી. તો એટલે સમજવું જરૂરી છે. જો અહીંયા આપણે હમણાં ચર્ચા કરતા હતા, આ ભગવાનની લીલા હોય, આપણે ચર્ચા કરીએ છીએ, નેક્સ્ટ સ્લાઇડ જ ખુલી જાય છે કે કૃષ્ણ ભગવાન કેવી રીતે વળતર આપે છે ને. ये यथा प्रपद्यन्ते स्थास्तथैव भजाम्यहं मम वर्तानुवर्तन्ते मनुष्य पार्थ सर्वश. શું કે છે? ये यथा प्रपद्यन्ते, જે જેવી રીતે મને શરણાગત થશે એવી જ રીતે એને એનું ફળ મળશે. અહીંયા નવદા ભક્તિની પણ આપણે ચર્ચા કરી શકીએ છીએ કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે જ પ્રમાણે હું તેમને ફળ આપું છું. એ પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. શું કહેવા માંગે છે અહીંયા? કે જે વ્યક્તિ જેવી રીતે મને શરણાગત થાય છે, કોઈ સમજો ભાઈ તરીકે શરણાગત થાય છે તો ભગવાન એવી જ રીતે રિઝલ્ટ આપે છે. કોઈ સખી તરીકે થાય છે તો ભગવાન એવી જ રીતે રિઝલ્ટ આપે છે. કોઈ પુત્ર તરીકે થાય છે તો ભગવાન એવી જ રીતે ટ્રીટમેન્ટ આપે છે. ખબર છે ને? જો હવે આ એક છે, આ કયો ભાવ છે? કયા ભાવથી શરણાગતિ છે આ? સાંખ્ય ભાવ. હરી બોલ. ખૂબ સરસ છે ને. તો હવે આ સાંખ્ય ભાવનો જ પ્રકાર છે કે એક સાઈડ શું કર્યું છે? એને ભગવાન પાસે
શું કરેલું દેખાય છે આપણને? અને રાઈટ સાઈડ ના પિક્ચરમાં શું કરેલું દેખાય છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ડાબી બાજુના ચિત્રમાં એમને શરણાગતિ લીધી છે ભગવાન પાસે. એ ભગવાનના શરણમાં ગયા છે, એટલે પછી ભગવાને એમને પોતાના બનાવી લીધા, પોતાનો મિત્ર, પોતાનો અંશ ગણી લીધો. હરી બોલ, ખૂબ સરસ. તો એ તો એક પ્રાણી છે. આપણે પણ એક પ્રાણી છે, પણ ભગવાને આપણને બુદ્ધિ આપેલી છે. તો આપણે જો થોડુંક પણ એમાંનું જો આપણે અંશ પ્રોપરલી વે પર લઈ આવીએ તો આપણે પણ આવી રીતે કરી શકીએ છીએ. આપણે પણ આપણો ઉદ્ધાર કરી શકીએ છીએ. આ બધી સ્ટોરીઓ બહુ મહત્વની છે. અહીંયા આપણે જોઈએ છે દાઉ અને કૃષ્ણજી અહીંયા અત્યારે એમના ચરણ કમળ દબાવી રહ્યા છે. પછી વખત જતા શું છે તો ભગવાન એના ચરણ દબાવી રહ્યા છે. જે જેવા ભાવે કરશે, જે જેવા ભાવે, ભગવાન ભાવના ભૂખ્યા હોય છે. તમારામાં ભાવ કેવો છે, કેવા ભાવેથી તમે કરો છો, આ બહુ મહત્વનું છે. એટલે જ્યારે પ્રસાદ બનાવતા હોય ને ત્યારે હરે કૃષ્ણ મહામંત્ર બોલતા બોલતા શું કામ બનાવે? કારણ કે ભાવ અંદર આવે છે. જ્યારે તમે ભગવાનનું નામ સ્મરણ કરો છો તો ભક્તિ ભાવ આવે છે ને તમે એ ભાવે જ્યારે તમે પ્રસાદી તૈયાર કરીને જ્યારે ભગવાનને અર્પણ કરો છો ભોગ, તો એના અંદર જે કઈ ક્વોલિટી તૈયાર થાય છે, તમે નોર્મલ જમવાનું જમજો અને તમે એ પ્રસાદી ગ્રહણ કરજો, બંનેનો ટેસ્ટ ડિફરન્સ હશે. આ તમે ટ્રાય કરજો, તમને ક્લિયરન્સ મળી જશે. આગળ આવીએ. ભગવાન કહે છે કે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ તસ્ય કર્તાર વિદ્ય કર્તાર અવ્યયમ. આનો અર્થ શું છે કે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ, મારી જે સૃષ્ટિ છે એને મેં 4 વર્ણોમાં ડિવાઈડ કરેલી છે. શું કે છે? આ જે કાંઈ સૃષ્ટિનું મેં સર્જન કરેલું છે એને 4 એમાં ડિવાઈડ કરેલું છે. 4 એટલે કયા ગુણ છે? તો કે ગુણ અને કર્મ. આપણા અંદરના જે ગુણ એટલે જે ક્વોલિટી છે એ ક્વોલિટી, અને આપણે જે કર્મ કરી રહ્યા છે, સમજવા જેવી બાબત છે. સમજજો તો આગળ આપણને સમજાશે કે ભગવાન એક્ઝેક્ટ કહે છે શું. આપણા અંદરના જે ગુણ છે, બરાબર, એ ગુણ અને આપણી જે ક્વોલિટી, જે કર્મ કરી રહ્યા છે આપણે, એના અનુસાર આ બધું ડિવાઇડેશન ભગવાને કરેલું હતું. જે આપણે ભૌતિક જગતમાં એને ઉલટું કરી દીધું છે. આપણે એકબીજાને જાતિના ઓલા પરથી ઓળખીએ છીએ, પણ ભગવાને એનું તૈયાર રચના એવી રીતે કરી નહોતી. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કાર્ય અનુસાર માનવ સમાજના 4 વિભાગો મારા દ્વારા બનાવવામાં આવ્યા છે. જો કે હું આ પ્રણાલીનો સર્જક છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું, એમ તું જાણ. શું કે છે? ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ, મારી જે સૃષ્ટિ છે ને 4 વર્ણોમાં ડિવાઈડ કરેલી છે. કયા કયા હિસાબથી? તો કે ગુણ અને કર્મ. તમારા અંદર જે ગુણ છે તમે એને બિલ્ડ કરો છો અને એ પ્રમાણે તમે જ્યારે કર્મ કરો છો તો એવી રીતે ડિવાઇડેશન કર્યું છે. અત્યારે આપણે શું કરીએ છીએ? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ઓબ્વિયસલી એ છે, પણ એ ક્વોલિટી એનામાં હોવી જોઈએ. અત્યારે સમજો બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ, આપણે એવી રીતે ક્વોલિટી વાઇઝ ગણીએ છીએ, પણ બ્રાહ્મણ કહેવાય કોને? જે જ્ઞાન આપી શકે, જેની પાસે ઓલરેડી શાસ્ત્રોનું જ્ઞાન છે અને એ જ્ઞાન બીજાને આપે છે, એ ક્વોલિટી કહેવાય બ્રાહ્મણ. અને આપણે શું કરીએ છીએ? તો બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ, પણ ભલે પછી એ યુદ્ધમાં ગયો હોય, ભલે પછી એ મિલિટરીમાં હોય, ભલે પછી તો આપણે શું કરીએ છીએ ને, નહીં એ બ્રાહ્મણનો દીકરો છે, પણ એનામાં ક્ષત્રિયના અંશ છે. બધા યુદ્ધ કરવું ક્ષત્રિયનું કામ છે. આ આપણે નથી સમજી શકતા અને ભૌતિક જગતને આપણે બહુ અલગ પદ્ધતિથી અલગ વેમાં લઈ ચાલ્યા છીએ, આપણા બેનિફિટ માટે, આપણા ફાયદા માટે. તો આપણને સમજવું જોઈએ. કૃષ્ણે જાતિ વ્યવસ્થા શું કામ બનાવી છે? તમારે જો ચેટમાં મેસેજ કરવાનું છે. શું ભગવાન શ્રી કૃષ્ણ પણ વર્ણાશ્રમ વ્યવસ્થામાં આવે છે? આનો પણ આન્સર તમારે ચેટ બોક્સમાં લખવાનો છે. આગળ વધીએ. મને અસર કરે એવું કોઈ કામ નથી. હવે અહીંયા ખૂબ સરસ ભગવાન સમજાવી રહ્યા છે, આપણે સમજવું જોઈએ. આપણને એવું થાય ને કે આપણે કોઈ એવું કર્મ કરશું તો ભગવાનને ગમશે અને ભગવાન આપણને તરત વધાવી લેશે. તો ભગવાન એ પણ ક્લિયર કરે છે કે મને અસર કરે એવું કોઈ કામ નથી, કે હું ક્રિયાના ફળની ઈચ્છા પણ નથી રાખતો. જે મારા વિશેના આ સત્યને સમજે છે તે પણ કર્મની ફળદાયી પ્રતિક્રિયાઓમાં ફસાઈ જતો નથી. ભગવાન શું કહે છે કે તમારી અંદર પણ આ ક્વોલિટી બિલ્ડ કરો. તમે કઈ ક્વોલિટી બિલ્ડ કરવાનું કહે છે? કે કોઈ જ કામનો આપણા ઉપર અસર થવો જોઈએ નહીં. કયો અસર થવો જોઈએ નહીં? કે આપણા મન ઉપર જે અસર થાય છે ને, કે મારા મન જેવું ન થયું તો હું દુઃખી થઈ જાઉં છું, ક્રોધિત થઈ જાઉં છું, આ અસરની વાત કરી રહ્યા છે. કે જે કાંઈ પણ જીવનમાં લખેલું છે, જે કાંઈ પણ પરિસ્થિતિઓ આવી રહી છે એને એક્સેપ્ટ કરવાનું છે, એમાં નોર્મલ રહેવાનું છે અને આગળ વધવાનું છે. કારણ જો તમે એમાં ડિસ્ટર્બ થશો તો તમે હજી પાછળ આવશો.
તમારી મતિ મૂંઝાઈ જશે ને મતિ મૂંઝાશે તો આપણે જોયું છે ક્રોધાત ભવતિ સમૂહ સમૂહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશક બુદ્ધિનાશક પ્રણશ્યતિ. તો આ બધું એના લીધે તૈયાર થઈ શકે છે જે આપણું પતનનું કારણ થાય છે. એટલે આ બધી બાબતો ધ્યાન રાખવાની છે. એટલે ભગવાન કહે છે કે કોઈ પણ કામ કરો છો તો એનો અસર તમારા ઉપર થવો જોઈએ નહીં, અને ક્રિયાના ફળની ઈચ્છા પણ નથી રાખવાની. હવે જે લોકો આ સત્યતાને સમજી જાય છે ને એને શું ફાયદો થાય છે તો કે આ બધી પ્રતિક્રિયાઓમાં ફસાઈ જતો નથી. આનો અર્થ શું કે કર્મના બંધનમાં કોઈ દિવસે બંધાતો નથી. હવે જ્યારે કર્મના બંધનમાં જ નહીં બંધાય તો જ્યારે આપણે બોડી છોડીને જશું ત્યારે કેલ્ક્યુલેશન કરશે. સારા કર્મ આપણે જે કર્મ છે ને એ બધા ડિવાઇડેશન થશે. કર્મ જેમ આપણે ચાર્ટ બનાવ્યો છે ને એમાં ડિવાઇડેશન થશે. આખા ફાઇનલ જ્યારથી જન્મ થયો ત્યારથી ત્યાં દેહ છોડ્યો ત્યાં સુધીનું આખું ફાઇનલ ડિવાઇડેશન થશે. કેટલા કર્મ છે, અકર્મ આટલા છે, વિકર્મ આટલા કરેલા છે, અને પછી એનું કેલ્ક્યુલેશન થશે કયું વધારે છે. તો જ્યારે આપણે આ પ્રમાણે વર્તન કરશું તો આપણે બધું શેમાં આવશે? શેમાં આવશે? કયા કર્મમાં આવશે? ભગવાને કીધું છે એ પ્રમાણે જો આપણે કરશું તો ફળની ઈચ્છા રાખ્યા વગર જો કર્મ કરશું તો અકર્મ અકર્મ નિષ્કામ કર્મમાં આવશે. બરાબર ને? આપણે ફળની ઈચ્છા રાખતા નથી. અકર્મમાં શું આવે? તો અકર્મમાં આવે ભગવાનની ભક્તિ જે આપણે કરતા હોઈએ છીએ એ. તો અહીંયા વિવિધ પ્રકાર આપણને બતાડેલું છે. જે પ્રમાણે આપણે કર્મ કરીએ છીએ એ પ્રમાણે આપણે આગળની ગતિ થાય છે. અહીંયા આપણને દેખાય છે ને વિવિધ પ્રકાર આપણને અહીંયા સમજાવવામાં આવેલા છે કે જે પ્રમાણે જો અહીંયા જો નોનવેજ ખાય છે તો પછી એને એવી રીતે આગળનો જન્મ મળે છે. આપણે જે કર્મનું બંધન છે બુમરેંગ છે. જેવું તમે કરશો એવું તમારી પાસે રિટર્ન આવશે. અત્યારે તમે એ બધું માંસાહાર કરો છો, ભવિષ્યમાં તમને કોઈ તમે માંસાહાર તરીકે ખાશે. અને કર્મનું ઓલું છે આપણને ભગવાને કીધું ને તને કઈ યાદ નથી પણ મને બધું યાદ છે. પાછળ શું હતું, અત્યારે શું છે ને આગળ શું થવાનું છે, ખાલી તને યાદ નથી. હે ને? એટલે બધું હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. 17મા શ્લોકમાં કહે છે કે ક્રિયાની જટિલતાઓને સમજવી ખૂબ જ મુશ્કેલ છે. તેથી વ્યક્તિએ યોગ્ય રીતે જાણવું જોઈએ કે ક્રિયા શું છે, નિષિદ્ધ ક્રિયા શું છે અને નિષ્ક્રિયતા શું છે. હે ને? આ કર્મના જ પ્રકાર છે. એ જ અહીંયા કહે છે કે આ તમારે ડિવાઇડેશન, અને આનું ડિવાઇડેશન કેવી રીતે કરવાનું છે આપણે ગઈકાલે જોઈ ગયા. આને આપણે કેવી રીતે ડિવાઇડેશન કરવાનું છે. જો અકર્મ ભગવાનની ભક્તિ એકમેવ માર્ગ છે, આપણને લઈ જાય છે. હવે આપણને અહીંયા તફાવત ખબર છે ને કર્મ, વિકર્મ અને અકર્મ વચ્ચે? કોઈને કન્ફ્યુઝન છે? ઓકે, કારણ કર્મ અને વિકર્મ અકર્મ ઉપર આપણી ચર્ચા થઈ ગઈ છે. આપણે ભક્તિમય સેવામાં ધીરે ધીરે કેવી રીતે પ્રગતિ કરી શકીએ છીએ એનું અહીંયા ઉત્તમ ઉદાહરણ આપણને આપવામાં આવેલું છે કે સ્ટાર્ટિંગ ક્યાંથી થાય. પ્રથમ પગથિયું કયું? તો કે સૌથી પહેલા તો ભરોસો હોવો જરૂરી છે. ગ્રંથો ઉપર અને ભગવાન ઉપર ભરોસો હોવો જરૂરી છે. જ્યારે તમને ભરોસો હશે તો તમે આગળ વધી શકશો. જેમ તમે નાનપણમાં સ્કૂલમાં જતા હતા તો તમને તમારા ટીચર ઉપર ભરોસો હતો કે જે શીખવાડશે તમને ભવિષ્યમાં કામ લાગવાનું છે, અને એ વિચારની સાથે તમે જતા હતા કે જે શીખવાડે છે એ સાચું જ છે. બરાબર ને? તો ભરોસો હતો એક પ્રકારનો. સેમ એ અહીંયા પણ લાગુ થાય છે કે તમને ગ્રંથ ઉપર અને ભગવાન ઉપર ભરોસો હોવો ખૂબ જરૂરી છે. જો તમને ભરોસો હશે તો જ તમને ભક્તોનો સંગ મળી શકશે. જ્યારે તમે ભક્તોનો સંગ સ્વીકાર કરશો ત્યારે તમે ધીરે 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 કરીને કૃષ્ણ ભાવનામૃતના અભ્યાસમાં આગળ આવશો. અને એમાં આગળ આવશો તો એક સમય એવી રીતે આવશે, સિચ્યુએશન એવી રીતે આવશે કે તમને અંદરથી ઈચ્છા થશે કે મારે પણ હરિનામ દીક્ષા લેવી છે. અને પછી તમે એમાં દીક્ષા ગ્રહણ કરશો. દીક્ષા ગ્રહણ થયા પછી ધીરે ધીરે શું ક્વોલિટી બિલ્ડ થાય છે તો કે અનિચ્છનીય વસ્તુઓ દૂર કરવી. એટલે શું કે આ ભૌતિક જગતમાં જે કાંઈ પણ છે ને એમાંથી ખાલી જે મહત્વનું છે ને એને જ ખાલી પાસે રાખવા છે. મહત્વનું ઇન કે શું કે સવારે ઉઠવું, મંગળા આરતી કરવી, ભગવાનની સેવા કરવી, એની માટેનું જે કાંઈ પણ આપણને અવેલેબલ કરવાનું છે એટલામાં જ આપણે સમાધાન રહેવું જોઈએ. કે આપણને ગાડી જોઈએ છે, મોબાઈલ ભારીમાંથી ભારી મોબાઈલ લેવો છે કે ઘર લેવું છે, આ બધું ઈચ્છા હોતી નથી. ક્યારે? જ્યારે દીક્ષા લઈ લે છે ત્યારે. શું કામ નથી હોતી? ક્લિયરન્સ આવી જાય છે, ખબર પડી જાય છે કે ભૌતિક જગત છે ટેમ્પરરી છે અને ફરી પાછું આમાં આપણે કર્મના બંધનમાં બંધાવું નથી. એટલે જે કાંઈ પણ કર્મ કરે છે એ પેલા ભગવાનને અર્પણ હોય છે. તો હું આ કર્મ કરું છું ભગવાન સેન્ટરમાં છે. હવે તમે વિચાર કરો ભગવાન સેન્ટરમાં હોય તો ભગવાનને ગાડીની જરૂર છે? ભગવાનને મને બી જરૂર નથી. એવી રીતે વિચાર ચેન્જ થઈ જાય આપણા ધીરે ધીરે કરીને.
જે આપણી પાસે હોય આપણે એમાં એડજસ્ટ કરતા શીખી જઈએ છીએ, અને જ્યારે આપણે જે આપણી પાસે હોય એમાં એડજસ્ટ કરતા શીખી જઈએ છીએ તો આપણને કશાનો જ લોભ આવતો નથી, અને લોભ આવતો નથી એટલે આપણું જીવન શાંત, સુંદર અને સરળ થઈ જાય છે. આ બધી ક્વોલિટીઓ છે, આ સ્ટેપ બાય સ્ટેપ આવે. અને જ્યારે એવી રીતે થાય છે ત્યારે આપણે પોતે જ આપણા બદલ વફાદાર થઈ જઈએ છીએ, આપણે પોતા સાથે ચીટ કરતા નથી, અને કૃષ્ણ ભાવનામૃતના વ્યવહારમાં આસ્વાદ આવી જાય છે. ધીરે ધીરે શું થાય છે તો ભગવાનમાં ભક્તિ વધે છે, દ્રઢતા આવે છે, અને ભગવાન સાથેની આસક્તિ વધી જાય છે. અને પછી આપણને ખબર છે જેમ અષ્ટાંગ યોગ કરવામાં આવતા એવી રીતે આપણે ભક્તિ માર્ગ પર આગળ વધીએ છીએ, અને આ ધીરે ધીરે આપણે આનંદી થતા જઈએ છીએ, અને અંતે શું થાય છે તો કે ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ જેટલું સિમ્પલ દેખાય છે ને એટલું સિમ્પલ છે નહીં. કેમ નથી? એની પાછળનું રીઝન છે કે અત્યાર સુધી આપણી જે અત્યારે એજ છે એ એજમાં આપણે આ બધું ક્યારેય જોયું જ નથી, એટલે આપણને બધું આપણા અંદર ક્વોલિટી લાવવા માટે સમય લાગશે, પણ એ સમય લાગશે એની માટે તમારે પ્રયત્ન કરવો પડશે. 6થા અધ્યાયમાં કહેશે ભગવાન કેવી રીતે તમે આ પ્રયત્ન કરી શકો છો. આગળ વધીએ. ફક્ત આધ્યાત્મિક ગુરુ પાસે જઈને સત્ય શીખવાનો પ્રયાસ કરો, તેમની પાસેથી નમ્રતાપૂર્વક પૂછપરછ કરો અને તેમની સેવા કરો. આત્મ સાક્ષાત્કારિત આત્મા તમને આ જ્ઞાન આપી શકે છે, કારણ કે તેને સત્ય જોયું છે. કોણ કહી શકે? જેને આ બધું અનુભવ લીધો હોય ને એ જ આ બધું કરી શકે છે. તો એ પણ કોને અનુભવ કોને હોય? તો કે જે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલા હોય એને જ અનુભવ હોય ને. જે ગુરુ શિષ્ય પરંપરામાં ન હોય એને અનુભવ હોય કે નહીં? એને પોતાની કઈ ક્વોલિટી એમાં એડ કરી હોય. એટલા માટે જે બાકીની ભગવદ્ ગીતાઓ છે એના તમે અનુવાદ વાંચજો, એમ લાગશે કે અમુક જગ્યાએ એમ લાગશે કે આ મિસમેચ છે. તમને કહીએ ને આપણે કે વે ચેન્જ કરવા પર મજબૂર કરી દે છે. જ્યારે તમે એઝ ઇટ ઇઝ ભગવદ્ ગીતા વાંચશો ને તો એક જ ધ્યેય દેખાશે કે ભગવાન પ્રાપ્તિ. સ્ટાર્ટ ટુ એન્ડ વાંચશો એક જ ધ્યેય દેખાશે ભગવાન પ્રાપ્તિ. અને કયા વેથી? તો કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા. એટલા માટે અહીંયા કહે છે કે ફક્ત આધ્યાત્મિક ગુરુ પાસે જઈને, બીજા ગુરુઓ ઘણા હોય છે, હમણાં આપણે જોયું ને ઘણા બધા ગુરુઓ, તો આધ્યાત્મિક ગુરુ જે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય એવા ગુરુ પાસે જઈને સત્ય શીખવાનો પ્રયાસ કરવો જોઈએ. એમની પાસેથી નમ્રતાપૂર્વક, કેવી રીતે પૂછવાનું છે તો કે નમ્રતાપૂર્વક પૂછપરછ કરવાની છે, અને એમની સેવા કરવાની છે. કારણ ભગવાનને એવા ભક્તો વધારે પ્રિય છે જેમના ભક્તોની સેવા કરે છે. ભગવાનને કોણ પ્રિય છે? તો કે જે મારા ભક્તની સેવા કરે છે ને એ લોકો પણ મને અતિ પ્રિય છે. આગળના અધ્યાયમાં ભગવાન કહે છે. અને પછી કહે છે આત્મ સાક્ષાત્કારી આત્મા, કે જેને આત્મ સાક્ષાત્કાર થયેલો છે એ લોકો શું કરે છે? જ્ઞાન આપી શકે છે પ્રોપર, અને એના કારણે આપણે સત્યતા શું છે એ સમજી શકીએ છીએ. તો અહીંયા સુધી તમને બધાને સમજાણું છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તમે બધાએ મને શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ રામ હરે રામ, રામ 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 હરે હરે.